બધું જ આની અંદર મિક્સ છે એટલે ફટાફટ એનો ઉપયોગ કરો અને વાનગી બનાવી લો. હા, અને આમ કેવું થાય કે જેમ રસોઈમાં માણસનો હાથ બદલાય ને એવી રીતે રસોઈનો ટેસ્ટ પણ બદલાતો હોય છે. પણ જ્યારે આપણે શ્રીહરિ રેડી ટુ કુક મસાલાનો ઉપયોગ કરીએ ને તો એ પોસિબલ જ નથી, કારણ કે આમાં બધા જ મસાલા ઉમેરેલા જ હોય છે. એટલે આપણે ખાલી વેજીટેબલ્સ કાપવાના અને બસ મસાલો ઉમેરવાનો ને થઈ ગયો. યસ. તો બનાવવાની શરૂઆત આપણે ક્યાંથી કરીએ છીએ? સૌથી પહેલા મંચુરિયન બનાવીએ. હા, મંચુરિયન બનાવવા માટે 25 ગ્રામ મેંદો લઈએ છે, 40 ગ્રામ કોર્નફ્લોર, 40 ગ્રામ ઉમેરી દઈએ. ફ્લાવર લઈએ છે, બધા જ વેજીટેબલ્સ ભેગા થઈ અને 250 ગ્રામ જેટલું આપણે વજન કરવાનું છે. ફ્લાવર લઈએ છે, બસ ખાલી એમાં વજનનું ધ્યાન રાખવાનું છે કે આટલા પ્રમાણમાં આટલા વેજીટેબલ્સ લેવાના. હા, કોબીજ લઈએ છે અને મંચુરિયન બનાવવાના છે એટલે બધું જ એકદમ ઝીણું ઝીણું સમારેલું છે. હા, ગાજર લઈશું અને કેપ્સિકમ લઈએ છે. હવે એની અંદર આપણે શ્રીહરિ રેડી ટુ કુક મસાલો લઈએ છે, ચાઇનીઝ મંચુરિયન ગ્રેવીનો. હા, હેલી આની અંદર 2 પેકેટ આપેલા છે, કોમ્બો પેક છે એટલે કે ગ્રેવી માટેનો પણ અલગ મસાલો આપેલો છે અને મંચુરિયન માટે પણ અલગ મસાલો આપેલો છે. હા, અને ઉપરાંત શ્રીહરિ રેડી ટુ કુક મસાલાના પેકેટની પાછળ એની પદ્ધતિ પણ આપેલી હોય છે, એટલે એ ફોલો કરીને તો એકદમ ટેસ્ટી બને. હા, હવે આ જે વેજીટેબલ ને એનું મિશ્રણ છે એની અંદર શ્રીહરિ રેડી ટુ કુક મસાલો છે મંચુરિયન ગ્રેવી માટેનો, એમાંથી મંચુરિયનનો જે મસાલો છે એની અંદર ઉમેરી દઈએ. હા, બધું જ એકવાર મિક્સ કરી લઈએ. આપણે જ્યારે ઘરે કોઈ પણ વાનગી બનાવીએ ને તો પહેલો તો પ્રોબ્લેમ એ જ હોય કે કંઈ પણ મિક્સ કરીને આપણે બધાને ચખાડવું પડે કે મીઠું બરાબર છે, આ મરચું બરાબર છે, આમાં એ પ્રોબ્લેમ નહીં થાય. અને હેલી આ મસાલાની બીજી એક ખાસિયત પણ છે કે આ મસાલા નો ઓનિયન નો ગાર્લિક છે, એટલે એની અંદર કાંદા લસણનો બિલકુલ ઉપયોગ નથી થયેલો. હા, અને જે મસાલાની આટલી બધી વિશેષતા છે ને એ મસાલા તમે પણ તમારા ઘરે બેઠા મંગાવી શકો છો. શ્રીહરિ રેડી ટુ કુક મસાલા ઓનલાઈન પણ અવેલેબલ છે ઓન www.shriharimasala.com પર, એટલે ચોક્કસપણે તમે મંગાવી શકો છો. હવે હેલી આની અંદર આપણે થોડું પાણી ઉમેરીએ છીએ અને પછી થોડો કઠણ એવું લોટ બાંધી લઈશું. હા, નોર્મલી જે ભજીયા માટે બનાવતા હોય એ રીતે. હા, અને મંચુરિયનમાં તો ખાસ એવું થતું હોય કે ક્યારેક કોર્નફ્લોર ઓછો પડ્યો હોય ને તો આખું તેલ બગડે આપણે. હા, એટલે આમાં એ પ્રોબ્લેમ પણ સોલ્વ થઈ જશે, માપો માપ જ છે એટલે ક્યારે તેલ પણ નહીં બગડે આપણું. એકદમ સાચી વાત છે. મંચુરિયન માટેનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે, હવે આપણે મંચુરિયન તળી લઈએ. હા, મંચુરિયન તળતી વખતે હંમેશા હેલી એ ધ્યાન રાખવાનું હોય છે કે તેલની અંદર એક સાથે બહુ જ બધા મંચુરિયન એડ નહીં કરી દેવાના. એવું કરવાથી શાક અંદર વાપરેલું હોય છે આપણે એની અંદરથી પાણી છૂટે એટલે તેલનું ટેમ્પરેચર છે એકદમ જ તે ડાઉન થઈ જાય અને પરિણામે મંચુરિયન એકદમ તેલ પી જાય. એટલે ખાસ આ ધ્યાન રાખવાનું કે થોડા થોડા બેચીસની અંદર તેલની અંદર મંચુરિયન તળવાના. અચ્છા, અને કેવા તળવાના છે? એકદમ ઘાટા બદામી રંગના થાય એવા તળીશું. મંચુરિયન સરસ તળાઈ ગયા છે, તેલમાંથી લઈ લઈએ, સુગંધ પણ બહુ સરસ આવી રહી છે. મંચુરિયન તળાઈને તૈયાર થઈ ગયા છે, હવે ગ્રેવી માટેની તૈયારી કરીએ. હા, સૌથી પહેલા તેલ ગરમ મૂકીએ, લગભગ 10 ગ્રામ જેટલું તેલ લેવાનું છે એટલે 1 મોટી ચમચી જેટલું. શ્રીહરિ રેડી ટુ કુક મસાલા જે છે એમાં આપણને બહુ જ બધા પ્રકારમાં વેરાયટી મળી રહે છે, ગણીએ તો 52 પ્રકારની વેરાયટી એની અંદર મળે છે. જેની 4-5 વેરાયટી હું તમને કહી શકું છું. ઓકે, જેમ કે પંજાબી ચાઇનીઝ મસાલો છે, પછી કાઠિયાવાડી ડિનર મસાલો, અને સાથે સાથે ફરાર કર્યું હોય કોઈ દિવસ ઉપવાસ હોય તો એના માટે પણ મસાલા મળે. હા, અને જે લોકોને અથાણું બનાવતા ના આવડતું હોય ને એમના માટે તો બેસ્ટ છે શ્રીહરિ રેડી ટુ કુક મસાલા, કારણ કે એમાં છે ને અથાણું બનાવવા માટે પણ મસાલો મળે. એક્ઝેક્ટલી. હા, તેલ ગરમ થઈ ગયું છે, હવે એની અંદર 1 નાની ચમચી જેટલું આદુ ગ્રેટ કરેલું અંદર ઉમેરીશું,
સાથે બધા જ વેજીટેબલ્સ ગ્રેવીમાં પણ ઉપયોગ કરવાના છે. કોબીજ લઈએ છીએ, ફ્લાવર. આ બધા માટે પણ માપ એના રેપરની પાછળ લખેલું જ છે. હા, બધું થઈને લગભગ 75 ગ્રામ જેટલું વજન થવું જોઈએ. અને કેપ્સિકમ સાતળી લઈએ. એની સહેજ કચાશ દૂર થાય એટલું સાતળવાનું છે. હા, હવે એમાં 2 નાની ચમચી ચીલી સોસ ઉમેરીએ છીએ, ગ્રીન ચીલી સોસ. 1 નાની ચમચી સોયા સોસ. 1/2 નાની ચમચી જેટલું વિનેગર. હલાવી લઈએ. હવે એમાં 1 ગ્લાસ પાણી ઉમેરવાનું છે. હવે એની અંદર ઉમેરવા માટે કોર્નફ્લોરની સ્લરી બનાવવાની છે. 10 ગ્રામ કોર્નફ્લોર લેવાનો છે અને સાથે થોડું પાણી ઉમેરીએ. બરાબર મિક્સ કરી લઈએ, ઉમેરી દઈએ. અને હવે એની અંદર જે ગ્રેવી માટેનો મસાલો છે એ ઉમેરીએ. હા, આખું પેકેટ જ એની અંદર ઉમેરી દઈએ. હલાવી લઈએ. શ્રીહરિ રેડી ટુ કુક મસાલો જે આપણે ઉમેર્યો ગ્રેવી માટેનો, એ મસાલો ઉમેરતાની સાથે જ તું જોઈ શકે છે કે જે રેસ્ટોરન્ટની અંદર ગ્રેવી મળતી હોય એવો જ કલર અને ટેક્સચર આપણને મળી ગયું છે અને ટેસ્ટ પણ. હવે મંચુરિયન તળીને રાખેલા છે એ ઉમેરી દઈએ. હલાવી લઈએ. 1 મિનિટ માટે રહેવા દઈશું એટલે મંચુરિયનની અંદર જે ગ્રેવીનો સ્વાદ છે એ પણ ભળી જાય અને મંચુરિયન થોડા સોફ્ટ પણ થઈ જાય. હા, શ્રીહરિ રેડી ટુ કુક મસાલાનો ઉપયોગ કરીને બનાવેલ મંચુરિયન ગ્રેવી બનાવ્યું છે, એકદમ તૈયાર છે, સર્વ કરીએ. હા, શ્રીહરિ રેડી ટુ કુક મસાલાનો ઉપયોગ કરીને બનાવેલ મંચુરિયન ગ્રેવી તૈયાર છે. યસ, ગ્રેવી મંચુરિયન બનાવવા માટે જોઈશે શ્રીહરિ રેડી ટુ કુક મંચુરિયન મસાલો 1 પેકેટ, મેંદો 25 ગ્રામ, કોર્નફ્લોર 40 ગ્રામ, ફ્લાવર, કોબીજ, ગાજર, ગ્રીન કેપ્સિકમ 250 ગ્રામ. ગ્રેવી બનાવવા માટે જોઈશે તેલ 1 મોટી ચમચી, છીણેલું આદુ 1 નાની ચમચી, કોબીજ, ફ્લાવર, કેપ્સિકમ અને ગાજર 75 ગ્રામ, ગ્રીન ચીલી સોસ 2 નાની ચમચી, સોયા સોસ 1 નાની ચમચી, વિનેગર 1/2 ચમચી, પાણી 1 ગ્લાસ. સ્લરી બનાવવા માટે જોઈશે કોર્નફ્લોર 10 ગ્રામ, પાણી જરૂર મુજબ. શ્રીહરિ રેડી ટુ કુક મંચુરિયન ગ્રેવી મસાલો 1 પેકેટ. અન્ય સામગ્રીમાં જોઈશે તેલ તળવા માટે. ગ્રેવી મંચુરિયન બનાવવાની રીત: 1 બાઉલમાં મેંદો, કોર્નફ્લોર, ફ્લાવર, કોબીજ, ગાજર, કેપ્સિકમ અને શ્રીહરિ રેડી ટુ કુક મંચુરિયન મસાલો ઉમેરી મિક્સ કરી લો. હવે તેમાં પાણી ઉમેરી મિક્સ કરી મંચુરિયનનું મિશ્રણ તૈયાર કરી લો. હવે તેલ ગરમ થાય એટલે તેમાં મંચુરિયન ઉતારી ઘાટા બદામી રંગના તળી લો. ગ્રેવી બનાવવા માટે પેનમાં તેલ ગરમ કરી તેમાં છીણેલું આદુ, કોબીજ, ફ્લાવર, ગાજર અને કેપ્સિકમ ઉમેરી મિક્સ કરી લો. હવે ગ્રીન ચીલી સોસ, સોયા સોસ અને વિનેગર ઉમેરી મિક્સ કરી લો. ત્યારબાદ તેમાં પાણી ઉમેરી મિક્સ કરો. ત્યારબાદ કોર્નફ્લોરમાં પાણી ઉમેરી તેની સ્લરી બનાવી ગ્રેવીમાં ઉમેરી મિક્સ કરી લો. હવે તેમાં શ્રીહરિ રેડી ટુ કુક મંચુરિયન ગ્રેવી મસાલો ઉમેરીને મિક્સ કરી લો. હવે ગ્રેવીમાં બનાવેલ મંચુરિયન ઉમેરી મિક્સ કરી 1-2 મિનિટ માટે થવા દો. હવે મંચુરિયનને સર્વિંગ ડિશમાં લઈ ગરમા ગરમ સર્વ કરો. તો તૈયાર છે ગ્રેવી મંચુરિયન.